जे गगन में बहके पवन में हर एक मन में सद्भावना। नमस्कार विद्यार्थी मित्रों, सद्भावना स्कूल हળવદની यूट्यूब ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે। ધોરણ 11 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન આપણે વાત કરતા હતા ચેપ્ટર નંબર 1ની। મિત્રો આપણે જોતા હતા કે આર્થિક પ્રવૃત્તિના 3 પ્રકાર છે। એમાં આપણે અગાઉ ધંધા વિશેની સંપૂર્ણ માહિતી મેળવી લીધેલી, પછી અગાઉના લેક્ચરમાં આપણે વ્યવસાય વિશેની માહિતી મેળવી લીધેલી કે ભાઈ ફીના બદલામાં થતી આર્થિક પ્રવૃત્તિ એટલે કે વ્યવસાય, જેના માટે વિશિષ્ટ પ્રકારના જ્ઞાનની જરૂર પડે છે। તો વ્યવસાય વિશે પણ આપણે જોઈ લીધું હતું। તો આજે આપણે જોવાનું છે આર્થિક પ્રવૃત્તિનો ત્રીજો પ્રકાર એટલે કે રોજગાર। આપણે આજે જોવાનું છે કે રોજગાર એટલે શું, રોજગારના લક્ષણો શું હોય છે। આવો તમને કોઈ પ્રશ્ન પરીક્ષા દરમિયાન પૂછાય તો તમે શું લખશો? તો સૌથી પહેલાં આપણે રોજગારની વ્યાખ્યા જોશું, તેનું ઉદાહરણ જોશું અને ત્યારબાદ રોજગારની લાક્ષણિકતાઓ વિશે વાત કરશું। તો સૌથી પહેલાં આપણે રોજગારના અર્થ વિશે વાત કરીએ તો રોજગાર એટલે શું? 1 અથવા 2 ગુણની અંદર પરીક્ષા દરમિયાન પૂછાતો પ્રશ્ન છે। તો રોજગાર એટલે નોકરી। રોજગારને શું કહેવાય? નોકરી કહેવાય। નિશ્ચિત વેતનના બદલામાં અન્ય સાથેના કરાર અનુસાર સોંપેલું કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ। ખાસ યાદ રાખજો મિત્રો, એકદમ સરળ વ્યાખ્યા છે કે કોઈ એક માણસ છે એ અન્ય બીજા કોઈ માણસ સાથે કોઈ આર્થિક પ્રવૃત્તિ માટેનો જો કરાર કરે છે તો એ આર્થિક પ્રવૃત્તિને આપણે રોજગાર કહેવામાં આવે છે। રોજગારમાં શું હોય છે તો કે કરાર કરવો પડે છે કે તારે 1 મહિના સુધી આટલું કામ કરવાનું, બદલામાં હું તને આટલો પગાર આપીશ। તો આપણે બીજી વ્યાખ્યા એમ કહી શકાય કે રોજગાર એટલે એવી આર્થિક પ્રવૃત્તિ કે જેના બદલામાં પગાર મળે છે અથવા તો શું મળે છે? વેતન મળે છે। તો યાદ રાખજો મિત્રો કે કરાર અનુસાર કરવામાં આવતી આર્થિક પ્રવૃત્તિને આપણે રોજગાર કહીશું, જેના બદલામાં પગાર અથવા તો વેતન મળે છે। તો આગળ આપણે વાત કરીએ આ રોજગારના ઉદાહરણોની। તો શાળામાં જે શિક્ષણ કાર્ય કરાવતો શિક્ષક છે એ રોજગાર દ્વારા રોજગાર રૂપી આર્થિક પ્રવૃત્તિ કરે છે એમ આપણે કહી શકાય છે। કારણ કે શિક્ષક છે એ સંસ્થાના જે એમડી હોય છે એની સાથે કરાર કરે છે કે હું તમારા માટે આ કામ કરીશ, બદલામાં તમારે મને આટલો પગાર આપવો પડશે। તો શાળામાં જે શિક્ષક છે એને દર મહિને શું મળે છે? નિશ્ચિત વેતન મળે છે, પગાર મળે છે અને કરાર અનુસાર એને જે તે કાર્ય કરવું પડે છે। બીજી વાત કરીએ તો કે સરકારી કર્મચારી, દરેક સરકારી કર્મચારીને મહિનાના અંતે શું હોય છે તો કે પગાર મળતો હોય છે અને બદલામાં જે સરકારે એને સોંપેલું કાર્ય હોય છે અથવા તો જે કાર્ય માટે કરાર કર્યો હશે એ કાર્ય એને કરવું પડશે। તો એને આપણે રોજગારથી ઓળખશું। હવે મિત્રો રોજગારમાં કેવા કેવા લક્ષણો હોય છે એની વાત કરીએ તો સીધા પોઈન્ટ છે। સૌથી પહેલું લક્ષણ આપણે જોઈએ તો રોજગારમાં શારીરિક કે બૌદ્ધિક શ્રમના બદલામાં નિશ્ચિત સમયે નિશ્ચિત વેતન ચૂકવાય છે। રોજગારમાં મિત્રો કામ કરવું પડે છે, પણ કેવું કામ કરવું પડે છે? શારીરિક કામ કરવું પડે છે અથવા તો બૌદ્ધિક કામ કરવું પડે છે। શિક્ષક શું કરે છે? પોતાની બુદ્ધિનો ઉપયોગ કરે છે, તેને બૌદ્ધિક કામ કહેવાય। કોઈ શરીરનો ઉપયોગ કરે કામ કરવા માટે તો એને આપણે શારીરિક કામ કહીશું। તો કે શારીરિક અથવા તો બૌદ્ધિક શ્રમ એટલે કે કામ કરવું પડે છે અને બદલામાં કોઈ ચોક્કસ સમયે મહિનાના અંતે એને શું મળે છે? વેતન મળે છે। મહિનાના અંતે અથવા તો નક્કી કરેલા સમયે એને શું મળી જાય છે? વેતન મળી જાય છે। આગળ આપણે બીજા લક્ષણની વાત કરીએ રોજગારના તો કે રોજગારમાં નિશ્ચિત વેતન ઉપરાંત અન્ય લાભ પણ મળતા હોય છે। જે માણસ છે એ આ પ્રવૃત્તિ કરે છે, રોજગાર કરે છે, એને પગાર કે વેતન તો મળે જ છે, એની સિવાયના પણ અન્ય લાભો મળે છે। દાખલા તરીકે સરકારી કર્મચારી હોય છે તો સરકારી કર્મચારીને તબીબી ભથ્થું મળે છે, ત્યારબાદ
જ્યારે એ રિટાયર્ડ થાય છે, નિવૃત્ત થાય છે, ત્યારે એને શું મળતું હોય છે? પેન્શન મળતું હોય છે. તો જે રોજગારની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે એને ઘણા બધા લાભો પ્રાપ્ત થતા હોય છે. ઘણી વખત બઢતી પણ મળે છે, બીજું ઘણું બધું પણ મળે છે. તો રોજગારમાં નિશ્ચિત વેતન તો મળે છે, એ ઉપરાંત પણ ઘણા બધા લાભો મળતા હોય છે. ત્રીજા પોઈન્ટની આપણે વાત કરીએ તો રોજગારમાં કરાર અનુસાર રોજગાર આપનારના તાબામાં રહી સોંપેલું કાર્ય કરવાનું હોય છે. તો મિત્રો, જે માણસ આ કામ કરે છે એ માણસે જેને આ કામ સોંપવામાં આવ્યું, જે વ્યક્તિએ આ કામ સોંપેલું છે એ વ્યક્તિના તાબામાં રહીને, એટલે કે એના હુકમોનું પાલન કરીને આ કામ કરવું પડે છે. ઓકે, તો રોજગારમાં કરાર મુજબ જે રોજગાર આપનાર વ્યક્તિ હોય છે એના તાબા હેઠળ રહીને જે પણ એ કામ સોંપે છે એ કામ આપણે કરવું પડે છે. આગળ ચોથા લક્ષણની વાત કરીએ તો રોજગારમાં રોજગાર મેળવનાર વ્યક્તિની લાયકાત, કાર્યનો સમય, નિવૃત્તિ, નિવૃત્તિ પછીના લાભો વગેરે નિશ્ચિત હોય છે. જેવું કામ છે એ પ્રમાણેની આ પ્રવૃત્તિમાં લાયકાત હોય છે. દાખલા તરીકે શિક્ષક છે તો શિક્ષકે બીએડ કરેલું છે કે નથી કરેલું, બીએડ એની લાયકાત હોય છે. તો જે વ્યક્તિને રોજગાર આપવામાં આવે છે અથવા તો જે વ્યક્તિ રોજગાર મેળવે છે એ વ્યક્તિની લાયકાત શું હોવી જોઈએ એ પણ નક્કી જ હોય છે. ત્યારબાદ એને કયા સમયે કામ ઉપર આવવાનું છે, કયા સમયે કામ ઉપરથી જવાનું છે. દાખલા તરીકે સ્કૂલમાં શિક્ષક હોય છે તો એ સવારે આવે છે અને બપોરે જાય છે, એનો રોજનો ટાઈમ ફિક્સ જ હોય છે. તો કાર્યનો સમય, ત્યારબાદ ક્યારે નિવૃત્ત થાય છે એ પણ એનું નક્કી જ હોય છે. અને નિવૃત્તિ પછી એને કયા કયા લાભો મળવાના છે, પેન્શન આપવાનું છે કે પછી નથી આપવાનું, એ બધું અગાઉથી જ નિશ્ચિત કરેલું હોય છે. આગળ આપણે વાત કરીએ તો રોજગાર છે એ પરાવલંબી પ્રવૃત્તિ છે. મિત્રો, આપણે વ્યવસાયમાં જોઈ ગયા કે વ્યવસાય એ સ્વતંત્ર પ્રવૃત્તિ છે, કોઈની હેઠળ રહીને કામ નથી કરવાનું હોતું અથવા તો કોઈનું અંદર ડિસ્ટર્બન્સ નથી હોતું. પણ રોજગાર આપણે એવી પ્રવૃત્તિ છે કે આપણે બીજાનું કામ કરીએ છીએ, એટલે કોકના ઉપર આધાર રાખવો પડે છે. તો રોજગાર છે એ પરાવલંબી પ્રવૃત્તિ છે. છઠ્ઠા લક્ષણની વાત કરીએ તો રોજગારમાં માલિક અને કર્મચારી બંને શેના દ્વારા જોડાયેલા હોય છે? તો કે કરાર અનુસાર નિયમ પાલન માટે બંધાયેલા હોય છે. મિત્રો, જે વ્યક્તિ રોજગાર મેળવે છે એને કર્મચારી કહેવાય અને જે વ્યક્તિ રોજગાર આપે છે એને આપણે માલિક કહેશું. આ બંને વ્યક્તિ એકબીજા સાથે કરાર અનુસાર નિયમોનું પાલન કરવા માટે બંધાયેલા હોય છે. અને સૌથી છેલ્લું લક્ષણ છે, સાતમું લક્ષણ, કે રોજગારી મેળવનારે કોઈ મૂડીરોકાણ કરવું પડતું નથી. શિક્ષક રોજગારી મેળવે છે તો એને કાંઈ સંસ્થા છે એમાં મૂડીરોકાણ નહીં કરવું પડે કે એને સંસ્થા નહીં ઊભી કરવી પડે, એ તો કોકની સંસ્થામાં જ કામ કરશે. એવી જ રીતે સરકારી કર્મચારી છે જે ગવર્મેન્ટ જોબ અથવા તો સરકારી જોબ મેળવે છે એને પણ કોઈ પણ પ્રકારનું મૂડીરોકાણ કરવું પડશે નહીં, એ કોકની કંપની કે કોકની સંસ્થામાં જ કામ કરશે. તો રોજગારી મેળવનાર વ્યક્તિએ કોઈ મૂડીરોકાણ કરવું પડતું નથી. ધંધામાં કેમ આપણે મૂડીરોકાણ કરીએ છીએ એમ આ પ્રવૃત્તિમાં આપણે મૂડીરોકાણ કરતા નથી. આજ માટે આટલું. ધન્યવાદ.